Hello friends, welcome back once again. I'm your Darshan and welcome to my little kitchen, that is Darshan's little kitchen. આજે અગેન હું એક નાની વ્લોગ લઈને આવ્યો છું તમારા માટે. એકચ્યુઅલી હું ટીવી જોતો હતો ત્યારે મેં ટીવીમાં એક વસ્તુ જોઈ. તો મને થયું ચાલો તમને એ બતાવું, બહુ મજા આવશે. સો ફ્રેન્ડ્સ, તમે જુઓ છો અહીંયા એકચ્યુઅલી ટાટા અમારે સ્કાય છે. તો હું જસ્ટ ચેનલ બધી શફલ કરતો હતો. તો એમાં એક ઓપ્શન છે ઇન્ટરનેશનલ. જુઓ, એમાં આપણી ભારતની બી ચેનલ જુઓ. Before your movies, before your music, Sony TV HD, કલર્સ છે, જી સિનેમા, યુ નેમ ઇટ. અહીંયા દરેક બધી ચેનલ જો અહીંયા બ્રિટનમાં બી આવે છે. જો શિવ, અને વર્ષ ટુ વર્ષ આજ તક 24 કલાક તમને અહીંયા બી તમને ન્યૂઝ છોડતું નથી. તો બ્રિટનમાં બી તમે જુઓ, આજ બધું આવે જ છે. તો કેટલી બધી ચેનલ આવે છે જો friends. અને એ તો ઓકે છે, પણ જો તમારે સવારમાં અહીંયા ભજન જોવા હોય બ્રિટનમાં, તો બી સંસ્કાર અને આસ્થા ચેનલ એ બી આવે છે. તો બસ ફ્રેન્ડ્સ, તમને આ જ એક મારે નાનો એક વ્લોગમાં કેવું હતું કે તમે જો બ્રિટનમાં આવો તો એન્ટરટેનમેન્ટની તો જરાય કમી નથી. અને જો તમે ભારતની આપણી ચેનલ્સ બધી મિસ કરતા હોય, તમે ટીવી જોવાના શોખીન હોય, બધી સિરિયલ્સ ને એવું, તો તમને જરાય અહીંયા બી મિસ નહીં થાય. થેન્ક્સ અ લોટ વન્સ અગેન.